હેલો, પુષ્ટિગર્ભ પોડકાસ્ટમાં તમારું સ્વાગત છે. આજની વાતો શરૂ કરતા પહેલા એક નાનકડી પણ બહુ જ જરૂરી વિનંતી. બેબી પ્લાનિંગ અને પ્રેગ્નન્સીની આ સુંદર સફરમાં મોબાઈલની સ્ક્રીન અને રોજના સ્ટ્રેસથી થોડું અંતર રાખવું ખૂબ જરૂરી છે. તો પ્લીઝ અત્યારે તમારો ફોન સાઈડમાં મૂકી દો. આંખો હળવાશથી બંધ કરો, એક ઊંડો શ્વાસ લો, એકદમ રિલેક્સ થઈ જાઓ. તમારા મન અને શરીરને એક સ્વસ્થ અને ખુશખુશાલ બાળકના સ્વાગત માટે તૈયાર કરવા આજના આ પોડકાસ્ટને માત્ર શાંતિથી સાંભળો. હા, આ શાંતિ ખરેખર બહુ જ જરૂરી છે. જી બિલકુલ. આજકાલની આ ભાગદોડવાળી જિંદગીમાં આપણે અવારનવાર એ વાત ભૂલી જઈએ છીએ કે નવી જિંદગીના સર્જન માટે સૌથી પહેલી શરત કઈ છે. સાચી વાત છે. અને એ શરત એટલે એકદમ તણાવમુક્ત, એટલે કે સ્ટ્રેસ ફ્રી મન, રાઈટ? બરાબર. જુઓ, બેબી પ્લાનિંગ એ કોઈ પરીક્ષા નથી, પણ એક અત્યંત સુંદર જૈવિક પ્રક્રિયા છે. અને જ્યારે આ પ્રક્રિયામાં આવતા જે નાના મેડિકલ સ્ટેપ્સ હોય ને, એની પાછળનું વિજ્ઞાન આપણે શાંતિથી સમજી લઈએ ને, ત્યારે પેલો જે અજાણ્યો ડર હોય છે એ દૂર થઈ જાય છે. બિલકુલ. અને પછી આવનારા બાળકના સુરક્ષિત ભવિષ્ય માટેનો રસ્તો એકદમ સરળ બની જાય છે. એટલે મનને શાંત કરવાની વાત તો આપણે કરી, પણ હવે શરીરને અંદરથી કેવી રીતે તૈયાર કરવું એ સમજવું પણ એટલું જ અગત્યનું છે. હા, એ સૌથી મોટો પાયો છે. તો આજે આપણે એક એવા તત્વ વિશે એકદમ ઊંડાણપૂર્વક વાત કરવી છે જેનું નામ કદાચ દરેક વ્યક્તિએ સાંભળ્યું જ હશે. હું સમજી ગઈ તમે કોની વાત કરો છો. રાઈટ. પણ એનું અસલી મહત્વ અને એની કામ કરવાની પદ્ધતિ વિશે બહુ ઓછી જાણકારી હોય છે. અને એ નામ છે ફોલિક એસિડ. હા, ચોક્કસ. જ્યારે પણ કોઈ કપલ બેબી પ્લાનિંગની શરૂઆત કરે ને, ત્યારે ડોક્ટર્સના પ્રિસ્ક્રિપ્શનમાં સૌથી પહેલું નામ આનું જ લખેલું હોય. એક્ઝેક્ટલી. તો મને એમ થાય કે આ તત્વો ખરેખર અંદરખાને કામ શું કરે છે? જો, આ સમજવા માટે ને આપણે શરીરની એકદમ મૂળભૂત રચના પર જવું પડે. ફોલિક એસિડ એ બીજું કંઈ નહીં પણ વિટામિન B9નું જ એક સ્વરૂપ છે. અચ્છા, વિટામિન B9? હા, એટલે જ્યારે એક નવી જિંદગી અંદર આકાર લઈ રહી હોય ને, ત્યારે શરીરની અંદર લાખો અને કરોડોની સંખ્યામાં નવા સેલ્સ એટલે કે કોષો બનતા હોય છે. એક નાનકડા ભ્રૂણમાંથી આખું માનવ શરીર બનવાની આ પ્રક્રિયા બહુ જ જટિલ છે. દર સેકન્ડે નવા કોષોનું વિભાજન થતું હોય છે. ઓકે. તો આ કોષોના નિર્માણ માટે અને ખાસ કરીને માનવ શરીરની સૌથી જટિલ બ્લુપ્રિન્ટ એટલે કે DNA એના સર્જન માટે આ વિટામિન ખૂબ જ આવશ્યક છે. ઓકે. એટલે આ વાતને થોડી સરળ રીતે સમજવાનો પ્રયાસ કરીએ. હા, ચોક્કસ. સમજો કે એક બહુ જ સુંદર અને મજબૂત ઘર બનાવવાનું આયોજન થઈ રહ્યું છે, બરાબર? હવે એ ઘર બનાવવા માટે આપણે શ્રેષ્ઠ ગુણવત્તાવાળી ઈંટો જોઈએ. તો જો આપણે માની લઈએ કે શરીરના કોષો એ આ ઘરની ઈંટો છે, તો આમાં ફોલિક એસિડનું કામ શું છે? શું તે પણ એક પ્રકારની ઈંટ છે? ના. ફોલિક એસિડ એ ઈંટ નથી. ઓકે, તો શું છે? જો કોષોને આપણે ઈંટો માની લઈએ ને, તો ફોલિક એસિડ એ સિમેન્ટ બનાવતું મશીન છે. ઓહ. અથવા તો એવું બાઇન્ડિંગ મટીરિયલ છે જે બે ઈંટોને એકદમ મજબૂતીથી જોડી રાખે છે. રાઈટ. સિમેન્ટ વગર ગમે તેટલી સારી ઈંટો હોય, ઘરની દિવાલ ઊભી થઈ જ ના શકે ને. સાવ સાચી વાત છે. દિવાલ પડી જાય. બિલકુલ. એ જ રીતે DNA અને નવા કોષોને યોગ્ય આકાર આપવા માટે અને એમનો ગુણાકાર વ્યવસ્થિત રીતે થાય તે સુનિશ્ચિત કરવા માટે આ વિટામિન જરૂરી છે. જો આ સિમેન્ટ જ પૂરતા પ્રમાણમાં ના હોય તો દિવાલ નબળી રહી જાય, એટલે કે કોષોના નિર્માણમાં ખામી રહી જાય. બરાબર. આ ઉદાહરણથી તો પાયાની વાત એકદમ સ્પષ્ટ થઈ ગઈ. પણ અહીં એક શબ્દની ગૂંચવણ વારંવાર જોવા મળે છે. કઈ ગૂંચવણ? એટલે ઘણી જગ્યાએ લોકો ફોલેટ શબ્દ વાપરતા હોય છે અને ઘણી જગ્યાએ ફોલિક એસિડ. હા, આ બહુ સામાન્ય છે. તો શું આ બંને એક જ છે કે પછી બંને વચ્ચે કોઈ મોટો તફાવત છે? જુઓ, આ એક બહુ જ રસપ્રદ જૈવિક તફાવત છે જેને સમજવો ખૂબ જરૂરી છે. બંને વિટામિન B9ના જ રૂપો છે, પણ તેમનો સ્ત્રોત અલગ છે. અચ્છા, સ્ત્રોત અલગ છે. હા, ફોલેટ એક કુદરતી સ્વરૂપ છે જે આપણને ખોરાકમાંથી મળે છે, જેમ કે લીલા પાંદડાવાળા શાકભાજી હોય કે પછી કઠોળમાંથી. ઓકે. જ્યારે ફોલિક એસિડ
એ તેનું સિન્થેટિક એટલે કે લેબમાં બનાવેલું સ્વરૂપ છે, જે તમને ટેબ્લેટ કે સપ્લિમેન્ટ્સમાં જોવા મળે. તો પછી એક સ્વાભાવિક પ્રશ્ન એ થાય કે કુદરતી વસ્તુ તો હંમેશા વધુ સારી જ હોય છે ને? એવું આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ. લોકો સામાન્ય રીતે એવું જ માનતા હોય છે. તો મેડિકલ સાયન્સ કુદરતી ફોલેટને બદલે આ સિન્થેટિક ફોલિક એસિડની ગોળી લેવા પર આટલો બધો ભાર કેમ મૂકે છે? શું આપણો કુદરતી ખોરાક પૂરતો નથી? આ એક એવો દુર્લભ કિસ્સો છે ને, જ્યાં સિન્થેટિક સ્વરૂપ ખરેખર કુદરતી સ્વરૂપ કરતાં શરીર માટે વધુ ફાયદાકારક સાબિત થાય છે. અચ્છા, એવું કેમ? એનું કારણ એ છે કે ખોરાકમાં રહેલું જે કુદરતી ફોલેટ હોય ને, એ ખૂબ જ નાજુક હોય છે. હા. એટલે જ્યારે આપણે ખોરાકને રાંધીએ છીએ, ગરમ કરીએ છીએ, ત્યારે તેમાંથી મોટાભાગનું ફોલેટ તો નાશ પામે છે. ઓ રાઈટ, આપણે ત્યાં તો બધું ગરમ કરીને જ ખાવાની આદત છે. બિલકુલ. અને જે બચે છે ને, તેમાંથી પણ માનવ શરીર માત્ર 50% જેટલું જ પચાવી કે શોષી શકે છે. ઓકે. તેની સામે ટેબ્લેટમાં રહેલું ફોલિક એસિડ શરીર દ્વારા લગભગ 100% શોષાઈ જાય છે. વાહ, 100%? હા, અને બેબી પ્લાનિંગ વખતે શરીરને ચોક્કસ માત્રામાં આ વિટામિન જોઈતું જ હોય છે. તેમાં આપણે કોઈ ચાન્સ લઈ શકીએ નહીં. એટલે ગેરંટી માટે ટેબ્લેટ પર આધાર રાખવો જ પડે છે. આ માહિતી તો ખરેખર આંખ ઉઘાડનારી છે. મતલબ કે આમાં આપણે નેચરલ વર્સેસ સિન્થેટિકની ચર્ચામાં પડવા કરતાં શરીરની જરૂરિયાત પૂરી થવી વધારે અગત્યની છે. સાવ સાચી વાત. પરંતુ જો આ વિટામિન આવનારા બાળકના કોષો બનાવવા માટે જરૂરી જ છે, તો મોટાભાગના ડોક્ટર્સ એવી સલાહ કેમ આપે છે કે પ્રેગ્નન્સી કન્ફર્મ થાય એની રાહ જોયા વગર જ 3 મહિના પહેલાથી જ ફોલિક એસિડ શરૂ કરી દેવું જોઈએ? આ બહુ અગત્યનો સવાલ છે. કારણ કે જુઓ, સામાન્ય રીતે તો સમાજમાં એવી જ માન્યતા હોય છે કે પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે પછી જ આ બધી મેડિકલ સફર શરૂ થાય. તો 3 મહિના અગાઉથી ગોળીઓ લેવી એ થોડું વધારે પડતું કે ઉતાવળિયું નહીં લાગતું? બિલકુલ નહીં. ઓકે. આ કોઈ ઉતાવળ નથી, પણ માનવ શરીરની બાયોલોજીને ધ્યાનમાં રાખીને લેવાયેલું એક અત્યંત જરૂરી પગલું છે. સમજાવો ને. જુઓ, આની પાછળનું વિજ્ઞાન સમજવા માટે ને આપણે પ્રેગ્નન્સીની શરૂઆતના દિવસોની એક ટાઈમલાઈન જોવી પડે. રાઈટ. જ્યારે ગર્ભધારણ થાય છે ને, ત્યારે શરૂઆતના માત્ર 28થી 30 દિવસમાં જ બાળકના મગજ અને કરોડરજ્જુનો મૂળભૂત વિકાસ થઈ ચૂક્યો હોય છે. એક મિનિટ, માત્ર 28થી 30 દિવસમાં? હા, માત્ર 28થી 30 દિવસમાં. આ વાત પર વિશ્વાસ કરવો થોડો મુશ્કેલ છે, કારણ કે મોટાભાગે તો પીરિયડ્સ મિસ થાય અને પછી ટેસ્ટ કરવામાં આવે ત્યાં સુધીમાં જ 28થી 30 દિવસ નીકળી ગયા હોય છે. બરાબર છે. એટલે કે જ્યારે ખબર પડે કે પ્રેગ્નન્સી રહી છે, ત્યારે તો બાળકના મગજનો વિકાસ શરૂ પણ થઈ ગયો હોય છે. ભવિષ્યમાં બાળકની આખી કરોડરજ્જુ અને મગજ આકાર લે છે. હવે આ ન્યુરલ ટ્યુબ પ્રેગ્નન્સીના પહેલા અઠવાડિયાઓથી જ બનવાનું શરૂ કરી દે છે. ઓકે. અને 28મા દિવસની આસપાસ તો એ સંપૂર્ણપણે બંધ પણ થઈ જાય છે. રાઈટ. આ નળીનું બરાબર બંધ થવું ને, એ બાળકના નર્વસ સિસ્ટમ માટે સૌથી કટોકટીભર્યો સમય છે. જો આ પ્રક્રિયા વખતે શરીરમાં પૂરતું ફોલિક એસિડ હાજર ના હોય, તો એ ન્યુરલ ટ્યુબ કદાચ ખુલ્લી રહી શકે છે. અને એટલે જ ટેસ્ટ પોઝિટિવ આવ્યા પછી તમે ડોક્ટર પાસે જઈને દવા શરૂ કરો ને, ત્યાં સુધીમાં તો બહુ મોડું થઈ ગયું હોય છે. બાપરે, આ ટાઈમલાઈન સમજ્યા પછી તો 3 મહિના અગાઉનો નિયમ એકદમ તાર્કિક લાગે છે. હાજી. આ તો જાણે લાંબા પ્રવાસે જતા પહેલા ગાડીની પેટ્રોલની ટાંકી ફૂલ કરાવવા જેવી વાત થઈ ગઈ. બિલકુલ. મુસાફરી શરૂ થઈ ગયા પછી વચ્ચે રસ્તામાં જો પેટ્રોલ શોધવા જઈએ તો ગાડી અટકી જવાનો જોખમ તો રહે જ છે. એકદમ સચોટ ઉપમા આપી. જો શરીરમાં કોઈ પણ વિટામિન રાતોરાત પોતાનું કામ શરૂ નથી કરી દેતું. રાઈટ. શરીરમાં ફોલિક એસિડનું યોગ્ય સ્તર ઊભું કરવા માટે, એટલે કે તમારી ભાષામાં ટાંકી ફૂલ કરવા માટે, સરેરાશ 2 થી 3 મહિનાનો સમય લાગે જ છે. ઓકે. તેથી જ આ બધું એડવાન્સમાં પ્લાનિંગ કરવું પડે છે, જેથી જ્યારે પણ ગર્ભધારણ થાય ત્યારે શરીર પાસે એનો પૂરતો ભંડાર પહેલેથી જ તૈયાર હોય. બરાબર. પણ આ સાથે એક બીજો વિચાર પણ આવે છે. જી કહો. દુનિયામાં બધી જ પ્રેગ્નન્સીઓ તો પૂરા પ્લાનિંગ સાથે નથી થતી. હા, સાચી વાત છે. ક્યારેક પ્રેગ્નન્સી એકદમ અણધારી અથવા અનપ્લાન પણ હોય છે. તો જો કોઈ કપલ આ 3 મહિનાનો વિન્ડો ચૂકી ગયું હોય અને સીધી પ્રેગ્નન્સી જ કન્ફર્મ થાય, તો શું બધું જ હાથમાંથી નીકળી ગયું ગણાય? ના. શું આ કોઈ એવો નિયમ છે જેને ચૂકી જવાથી ગભરાઈ જવું જોઈએ? જુઓ, આ બહુ જ પ્રેક્ટિકલ સવાલ છે અને તેનો જવાબ છે ના. બિલકુલ ગભરાવાની જરૂર નથી. હા.
માનવ શરીર અત્યંત સ્માર્ટ અને લવચીક છે. 3 મહિના અગાઉ શરૂ કરવું એ આપણે કહીએ ને કે આદર્શ અથવા બેસ્ટ કેસ સિનારિયો છે. રાઈટ. આદર્શ પરિસ્થિતિ છે. હા, પણ જો એ ચૂકી ગયા હોઈએ તો જેવા સમાચાર મળે કે પ્રેગ્નન્સી છે કે તરત જ ડોક્ટરની સલાહ લઈને તે જ દિવસથી ફોલિક એસિડ શરૂ કરી દેવું જોઈએ. બરાબર છે. કુદરતે આપણા ખોરાકમાં અમુક અંશે ફોલેટ તો આપેલું જ હોય છે, જે શરીરને સપોર્ટ કરતું જ હોય છે. અચ્છા. તેથી મોડું થયું છે એવું વિચારીને ખોટો સ્ટ્રેસ લેવાને બદલે જ્યારથી ખબર પડે ને ત્યારથી એકદમ સકારાત્મક રીતે શરૂઆત કરી દેવી જોઈએ. આ સાંભળીને ચોક્કસ ઘણી રાહત થશે. ન્યુરલ ટ્યુબ વિશે તમે જે વાત કરી તેનાથી સમજી શકાય છે કે આ વિટામિન કેટલી મોટી ખામીઓથી બાળકને બચાવે છે. હા, જો સમયસર એની યોગ્ય માત્રા મળે ને તો બાળકને ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ્સ એટલે કે NTD થી બચાવી શકાય છે. આ એવી જન્મજાત ખામીઓ છે જેમાં બાળકની કરોડરજ્જુ બરાબર જોડાતી નથી અથવા તો મગજનો અમુક હિસ્સો પૂરેપૂરો વિકસિત થતો નથી. બાપરે. પણ ફોલિક એસિડ એક સુરક્ષા કવચ બનીને આ જોખમને 70% સુધી ઘટાડી શકે છે. વાહ, 70%! જો બાળકના મગજ અને કરોડરજ્જુ જેવા જટિલ અંગો શરૂઆતના 28 દિવસમાં જ બની રહ્યા હોય તો માતાના શરીર પર પણ અત્યંત મોટો બોજો પડતો હશે ને? બિલકુલ, બહુ મોટો બોજો પડે. સામાન્ય રીતે બાળકના સ્વાસ્થ્ય પર એટલું બધું ધ્યાન આપવામાં આવે છે કે માતાના શરીરને થતા ફાયદાઓ ક્યાંક વિસરાઈ જાય છે. સાચી વાત છે. તો આ પૂરી પ્રક્રિયામાં ફોલિક એસિડ માતાના પોતાના શરીરને કઈ રીતે સપોર્ટ કરે છે? જુઓ, આ સૌથી મહત્વનું પાસું છે. ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીના શરીરની આખી સિસ્ટમ એક પ્રકારે ઓવરટાઈમ કામ કરી રહી હોય છે. રાઈટ. કારણ કે હવે તેણે એકલા માટે નહીં પણ 2 જીવ માટે પોષણ પહોંચાડવાનું છે. આ કામને પહોંચી વળવા માટે પ્રેગ્નન્સી દરમિયાન માતાના શરીરમાં લોહીનું પ્રમાણ 40 થી 50% જેટલું વધી જાય છે. 50% લોહી વધે છે? હા, આખી એક નવી સર્ક્યુલેટરી સિસ્ટમ બની રહી હોય છે અંદર. આ તો શરીર માટે ખૂબ જ મહેનતનું કામ ગણાય. એટલે આ નવા લોહીને બનાવવા માટે જ કદાચ વધારે ઊર્જાની જરૂર પડતી હશે. બિલકુલ. અને અહીં જ ફોલિક એસિડ સૌથી મોટો રોલ ભજવે છે. કેવી રીતે? તે શરીરમાં લાલ રક્તકણો એટલે કે રેડ બ્લડ સેલ્સ બનાવવામાં મદદ કરે છે. આ લાલ રક્તકણો જ શરીરના ખૂણે ખૂણે ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે. ઓકે. જો શરીરમાં પૂરતું ફોલિક એસિડ ના હોય ને તો આ નવા લાલ રક્તકણો ઝડપથી બની શકતા નથી. પરિણામે માતાને એનિમિયા એટલે કે લોહીની ઉણપનો સામનો કરવો પડે છે. આનો અર્થ એ થયો કે પ્રેગ્નન્સીના શરૂઆતના મહિનાઓમાં જે અતિશય થાક લાગવાની કે થોડું કામ કરતા હાંફી જવાની ફરિયાદો સાંભળવા મળે છે તેનું સીધું કનેક્શન લોહીમાં આ ઓક્સિજનની કમી સાથે છે. હા, મોટા ભાગે એવું જ હોય છે. જો લાલ રક્તકણો પૂરતા હોય તો શરીરના દરેક અંગ સુધી અને ગર્ભ સુધી ઓક્સિજન એકદમ સરળતાથી પહોંચે છે. રાઈટ. ફોલિક એસિડના નિયમિત સેવનથી એનિમિયાનું જોખમ ઘટે છે અને માતાને થાક લાગવાની સમસ્યામાં પણ બહુ મોટી રાહત મળે છે. એટલે ઊર્જા જળવાઈ રહે. હા, માતા ઊર્જાવાન રહે છે, જે તેની શારીરિક અને માનસિક બંને હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. એટલે કે એક નાનકડી ટેબ્લેટ પણ તેના ફાયદાઓ ડબલ છે. બાળકને જન્મજાત ખામીઓથી બચાવે છે અને માતાને એનર્જી પૂરી પાડે છે. સાચી વાત. હવે જ્યારે આ ડબલ ફાયદાઓ ખબર પડી ગયા છે ત્યારે પ્રેક્ટિકલ વાત પર આવવું પડે. હા. અગાઉ આપણે ખોરાક વિશે વાત કરી કે તેમાંથી પૂરતું ફોલેટ નથી મળતું. પણ જુઓ, ગુજરાતી ઘરોમાં તો સાત્વિક અને પોષણયુક્ત ખોરાક ખાવાનો ખૂબ મોટો આગ્રહ હોય છે. હા, એ તો હોય જ. પાલકનું શાક છે, રાજમા, મગ, વટાણા, સંતરા આ બધું રોજિંદા ડાયટમાં હોય જ છે. તો શું ખોરાક પર બિલકુલ ધ્યાન ના આપવું? માત્ર ગોળીઓ જ ગળ્યા કરવી? ના ના, ખોરાકને અવગણવાનો જરાય નથી. ખોરાક એ તો સ્વાસ્થ્યનો પાયો છે. પાલક, બ્રોકોલી, રાજમા અને ખાટા ફળોમાં નેચરલ ફોલેટ ભરપૂર માત્રામાં હોય છે અને તેમાંથી બીજા પણ અનેક વિટામિન્સ મળે છે. રાઈટ. પણ ગણતરી સમજવા જેવી છે. કેવી ગણતરી? પ્રેગ્નન્સી પ્લાન કરતી વખતે સામાન્ય રીતે 400 માઇક્રોગ્રામ ફોલિક એસિડની જરૂર પડે છે. ઓકે, 400 માઇક્રોગ્રામ. હવે આટલી માત્રા મેળવવા માટે કોઈએ રોજનો કિલોગ્રામના હિસાબે કાચો પાલક ખાવો પડે. કિલોગ્રામ? હા, જે પ્રેક્ટિકલી કોઈના માટે પણ શક્ય નથી. બિલકુલ શક્ય નથી. અને વળી તમે પહેલા જ સમજાવ્યું કે ભારતીય રસોઈમાં તો શાકભાજીને બરાબર શેકીને પકાવીને જમવાની આદત હોય છે.
એટલે ગરમીને કારણે એ નેચરલ ફોલેટ તો લગભગ નાશ જ પામતું હશે. બરાબર છે. એટલે જ આપણે એકદમ બેલેન્સ્ડ અભિગમ અપનાવવો પડે. ઓકે. ઉત્તમ ડાયટ ચોક્કસ રાખવાનું, પણ સાથે એ સુરક્ષિત કવચ તરીકે ટેબ્લેટ પણ લેવાની. ટેબ્લેટ લેવાથી એ ખાતરી થઈ જાય છે કે 400 માઇક્રોગ્રામનો જે રોજના કોટા છે તે પૂરો થઈ ગયો છે. રાઈટ. પણ અહીંયા એક બહુ જ ગંભીર મુદ્દો ઊભો થાય છે. કયો મુદ્દો? આટલી બધી માહિતી સાંભળ્યા પછી ઇન્ટરનેટ પરથી વાંચીને કે કોઈના કહેવાથી લોકો ક્યારેક જાતે જ મેડિકલ સ્ટોર પરથી દવા ખરીદીને લેવાનું શરૂ કરી દેતા હોય છે. હા. આ સેલ્ફ મેડિકેશન વિશે શું કહેવું છે? આ એક બહુ જ ખતરનાક આદત છે, ખાસ કરીને બેબી પ્લાનિંગ વખતે. બરાબર. કોઈ પણ વિટામિન સાંભળવામાં ભલે સામાન્ય લાગતું હોય, પણ જાતે જ ડોક્ટર ક્યારેય ન બનવું જોઈએ. હંમેશા ગાયનેકોલોજિસ્ટની મુલાકાત લેવી અત્યંત આવશ્યક છે. પણ જો માત્ર 400 માઇક્રોગ્રામની ગોળી જ લેવાની હોય તો ડોક્ટર પાસે જવાની શું જરૂર પડે? બધા માટે ડોઝ તો સરખો જ હોતો હશે ને? ના, એવું નથી હોતું. દરેક વ્યક્તિનું શરીર, તેનું જીનેટિક મેકઅપ અલગ અલગ હોય છે. ઓકે. દાખલા તરીકે, અમુક લોકોના શરીરમાં એક એવું જનીન હોય છે જે સિન્થેટિક ફોલિક એસિડને પચાવવામાં તકલીફ અનુભવે છે. અચ્છા, એવું પણ હોય. હા, આવા કિસ્સામાં ડોક્ટર એમને અલગ પ્રકારનું એક્ટિવ ફોર્મમાં રહેલું સપ્લિમેન્ટ આપે છે. આ ઉપરાંત જો અગાઉની કોઈ પ્રેગ્નન્સીમાં ન્યુરલ ટ્યુબ ડિફેક્ટની હિસ્ટ્રી રહી હોય, ઓકે, અથવા જો દર્દીને ડાયાબિટીસ કે અમુક પ્રકારની ખેંચ આવવાની મેડિકલ કન્ડિશન હોય ને, તો ડોક્ટર સામાન્ય કરતાં ઘણો વધારે ડોઝ એટલે કે કદાચ 400 માઇક્રોગ્રામને બદલે 5 મિલીગ્રામ સુધીનો ડોઝ પણ પ્રિસ્ક્રાઇબ કરી શકે છે. ઓહ, એટલે કે ક્યાં 400 માઇક્રોગ્રામ અને ક્યાં સીધું 5 મિલીગ્રામ? હા, બિલકુલ. આટલો મોટો તફાવત તો માત્ર એક ક્વોલિફાઈડ ડોક્ટર જ નક્કી કરી શકે. દર્દીની હેલ્થ હિસ્ટ્રી, વજન અને બીજી દવાઓ સાથેનું રિએક્શન આ બધું ડોક્ટર જ ચેક કરી શકે. સાવ સાચી વાત. મેડિકલ પ્રોફેશનલનું માર્ગદર્શન જ આપણને યોગ્ય દિશામાં લઈ જાય છે. તેઓ એ સુનિશ્ચિત કરે છે કે આવનારા બાળકને અને માતાને બરાબર એટલું જ પોષણ મળે જેટલી ખરેખર જરૂર છે. રાઈટ. અડધું જ્ઞાન હંમેશા નુકસાનકારક હોય છે. આખી પ્રોસેસમાં ડોક્ટર સાથેનો ખુલ્લો સંવાદ બહુ જ અગત્યનો ભાગ ભજવે છે. બિલકુલ. આજની આખી આ ધીમી અને શાંત ચર્ચા સાંભળ્યા પછી મનમાં ખરેખર એક અદ્ભુત સ્પષ્ટતાનો અનુભવ થાય છે. હા, એ બહુ જ જરૂરી છે. વિજ્ઞાન કેટલું સુંદર રીતે કામ કરે છે. અંદરખાને શરૂઆતના 30 દિવસમાં જ એક આખું નવું બ્રહ્માંડ આકાર લઈ રહ્યું હોય છે. સાચી વાત છે. અને આપણા હાથમાં એ વિજ્ઞાનનો સાચો ઉપયોગ કરીને કેટલી સુંદર રીતે એ ભવિષ્યને સુરક્ષિત કરવાની તાકાત રહેલી છે. અને આજના આ ડીપ ડાઇવનો મુખ્ય હેતુ જે છે, બેબી પ્લાનિંગની સફરમાંથી અજ્ઞાનતાનો અંધકાર અને ડર દૂર કરવો. બરાબર છે. જ્યારે એ ખબર હોય કે શરીરની અંદર શું ચાલી રહ્યું છે, ક્યારે કયા વિટામિનની શા માટે જરૂર પડે છે અને તેની સાચી રીતે કાળજી કેવી રીતે લઈ શકાય છે, ત્યારે બધો જ તણાવ ગાયબ થઈ જાય છે. બિલકુલ ગાયબ થઈ જાય. અને પછી રહે છે માત્ર એક શુદ્ધ ખુશી, તૈયારીનો આનંદ અને આવનારા નવા અતિથિની સુંદર રાહ. આ રાહ જોવાની પ્રક્રિયા પણ કેટલી રોમાંચક છે, નહીં? હા, ખૂબ જ રોમાંચક છે. એક નવા જીવને આ દુનિયામાં લાવવાનો વિચાર જ હૃદયને એક અનેરી શાંતિથી ભરી દે છે. અને આજે ફોલિક એસિડ, કોષોના નિર્માણ અને 3 મહિનાના પ્લાનિંગ વિશે વાત થઈ, તે એ જ રોમાંચક સફરનો બહુ જ મજબૂત અને વૈજ્ઞાનિક કદમ છે. સાવ સાચી વાત. તો આ આખી ચર્ચાને તેના અંતિમ પડાવ તરફ લઈ જતા મારા મનમાં એક બહુ જ ઊંડો વિચાર આવી રહ્યો છે, જેને એ શેર કરવો ગમશે. જી, ચોક્કસ જણાવો. ઘણીવાર એવું માનવામાં આવે છે કે પેરેન્ટિંગ એટલે કે માતા-પિતા તરીકેની ખરી ફરજ ત્યારે શરૂ થાય છે જ્યારે બાળકનો જન્મ થાય છે અને તે પહેલીવાર રડે છે. હા, સામાન્ય રીતે એવું જ મનાય છે. પણ ના, એવું નથી હોતું. બેબી પ્લાનિંગ માટે લેવામાં આવતો પહેલો વિચાર એ આવનારા બાળક માટે લેવાયેલો સૌથી પહેલો પેરેન્ટિંગ નિર્ણય છે. બહુ જ સુંદર વાત કહી. બાળક હજુ અસ્તિત્વમાં પણ નથી આવ્યું, તેનું સર્જન હજુ શરૂ પણ નથી થયું, છતાં અત્યારથી તેના ભવિષ્યના સ્વાસ્થ્ય વિશે વિચારવું, ડાયટ સુધારવો, ફોલિક એસિડના વિજ્ઞાનને સમજીને મેડિકલ સલાહ લેવી, આ બધું જ શું છે? સાચી વાત છે. આજે લેવાતે પોતાની શારીરિક કાળજી વાસ્તવમાં આવનારા બાળક પ્રત્યેના નિસ્વાર્થ પ્રેમની સૌથી પહેલી ભેટ છે. તો આજના માટે બસ આટલું જ. યાદ રાખો,
એક હેલ્ધી અને સ્માર્ટ બેબી માટેની સાચી શરૂઆત તમારા આજના પોઝિટિવ વિચારો અને તૈયારીઓથી જ થાય છે. એટલે સ્ટ્રેસ ફ્રી રહો અને હંમેશા ખુશ રહો. જો આ વાતોથી તમને શાંતિ મળી હોય તો પુષ્ટિગર્ભ સાથે જોડાયેલા રહેજો, જેથી આપણે આવી જરૂરી વાતો કરતા રહીએ. તમારા સ્વાસ્થ્યનું અને આવનારા સુંદર ભવિષ્યનું ખૂબ ધ્યાન રાખજો. ફરી મળીશું એક નવા વિષય સાથે. આવજો.